હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ડિજિટલ મીડિયા ચેનલ જ્ઞાનદીપ. તો આપણે જે આજે પંચાયતનો લાસ્ટ લેક્ચર લેવાનો છે, એટલે કે જે પણ પંચાયત બાકી છે આજે કમ્પ્લીટલી આપણે પૂરું કરાવીશું. એના પછી કાલે જે ધોરણ 12નો શબ્દાર્થનો પણ લાસ્ટ લેક્ચર રહેશે, અને આવનારા સમયમાં આપણે જે ધોરણ 3થી લઈ અને 10 સુધીના જે કવિ પરિચય અને શબ્દાર્થ મોસ્ટ આઈમપી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે તલાટી કમ મંત્રી માટેની. તો ખાસ જોજો. હવે જોઈએ ગ્રામ પંચાયતના હિસાબો. આપણે પહેલાં પણ કોણ કીધું છે, કોણ રાખે તલાટી કમ મંત્રી. તો ગ્રામ પંચાયતનો હિસાબી જે રાખવા માટે તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. હવે હિસાબો એટલે વિભાગીય હિસાબનીશ, પંચાયતની આંતરિક હિસાબની તપાસ અને ગ્રામ પંચાયતના મંત્રીઓનો સમાવેશ થાય છે. એટલે કે હિસાબો એટલે વિભાગીય હિસાબનીશ, જે પંચાયતની આંતરિક હિસાબો અને તપાસ કરે અને ગ્રામ પંચાયતના મંત્રીઓનો પણ સમાવેશ થાય છે. હિસાબનીશ અધિકારી એટલે જિલ્લા પંચાયત હિસાબો અને આંતરિક તપાસ અને નાણાકીય શાખાઓના વડા તરીકે જિલ્લા પંચાયત હેઠળ નિમાયેલી હિસાબી અધિકારી. તો એને હિસાબનીશ અધિકારી કહેવામાં આવે છે, જે આંતરિક તપાસ અને નાણાકીય શાખાઓના વડા તરીકે ઓળખવામાં આવે છે. હવે ઓડિટ એટલે શું? તો ઓડિટર તો લોકલ ફંડ હિસાબ તપાસનીશ અને ગુજરાત રાજ્ય અથવા કોઈપણનું ઓડિટરના કાર્યો જે બજાવનાર તપાસનીશ ડેપ્યુટી કે કોઈ અન્ય વ્યક્તિને આપણે ક્યાં નામે ઓળખવામાં આવે છે? ઓડિટર, મતલબ કે જે ઓડિટ કરે તેને આપણે ઓડિટર તરીકે ઓળખીએ છીએ. નાણાકીય વર્ષ એટલે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી શરૂ થાય છે. નાણાકીય વર્ષ ક્યારે શરૂ થાય છે? પહેલી એપ્રિલથી, ખાસ યાદ રાખજો, 31 માર્ચ. બરાબર. તો આપણે જે પણ હિસાબો બનાવીએ છીએ નાણાકીય, એ 1 એપ્રિલથી 31 માર્ચ સુધીના હોય છે. આંતરિક ઓડિટ એટલે શું? એટલે કે જુઓ, આંતરિક ઓડિટ એટલે ગ્રામ પંચાયત કિસ્સામાં સરપંચ, તાલુકા પંચાયત, પંચાયતના કિસ્સામાં તાલુકા વિકાસ અધિકારી. જો ખાસ યાદ રાખજો, આંતરિક ઓડિટ એટલે શું? તો ગ્રામ પંચાયતના કિસ્સામાં સરપંચ, તાલુકા પંચાયતના કિસ્સામાં તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના કિસ્સામાં આંતરિક ઓડિટ શાખાના વડા તરીકે નિમાયેલા કર્મચારી છે, એ આંતરિક ઓડિટ કરે છે. હવે એના પછી આવે છે ચેકબુક અને ચેક રજિસ્ટરના નિયમ 27 મુજબ પગાર ભથ્થા મુસાફરી ભથ્થા બિલ સિવાય રૂપિયા 500થી વધુ રકમનો ચેક ચૂકવવાનો છે. તો જે આ નિયમ નંબર 27 મુજબ જે પગાર ભથ્થા કે મુસાફરી કે ભથ્થા કે આ બધું સિવાય 500 અને વધુ રકમથી ચેક ચૂકવાય છે, એટલે ચેકથી ચૂકવણી થાય છે. ખાસ યાદ રાખજો. નિયમ નંબર 170 થી 172 ચેક રજિસ્ટર રાખવું જરૂરી છે. માસિક હિસાબ મેળવવા માટે રિકોલિંગ સન દરેક માસની છેલ્લી તારીખે હિસાબો બંધ કરી અને બેંક ચેકબુક લખવી મેળવી કરી અને માસિક હિસાબોનું નિયમન કલમ નંબર 201 મુજબમાં જણાવ્યું છે. હવે જોઈએ પંચાયતના આવક અને ખર્ચના અંદર. આવનારી વિભાગની હિસાબનીશની એક્ઝામ છે, અથવા તો તમારે ઓડિટરની કોઈ પણ પંચાયતની એક્ઝામ છે, એના માટે પણ મોસ્ટ આઈમપી સાબિત થશે અને તલાટીમાં પણ ફેક્ટ બેઝ એખાદા ક્વેશ્ચન પૂછી શકે. 116(1) દરેક ગામ પંચાયત ચાલુ વર્ષના ડિસેમ્બર મહિનાની 15 અથવા તાલુકા પંચાયતની મંજૂરી મેળ તેવી ચાલુ વર્ષની 31 તારીખ કરતાં મોડી ન થાય તે તારીખે મોકલવાનું રહેશે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે હાલમાં જ લેવાયણી આપણે નાયબ હિસાબનીશની જે એક્ઝામ હતી તેમાં પણ પૂછાયેલો છે. તો ખાસ યાદ રાખજો, કલમ નંબર 116(1) દરેક ગામ પંચાયત ચાલુ વર્ષના ડિસેમ્બર મહિનાની 15મી તારીખ અથવા તો તાલુકા પંચાયતથી મંજૂર મળી તેવી ચાલુ વર્ષની 31 તારીખ કરતાં મોડી ન થવી જોઈએ, એટલે મોડું ન મોકલાવવું જોઈએ. બરાબર. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર 15 ડિસેમ્બર સુધીમાં તૈયાર થયું, તાલુકા પંચાયતનું અંદાજપત્ર 31 ડિસેમ્બર સુધીમાં તૈયાર થયું જોઈએ. તો ટૂંકમાં આપણે કહીએ તો ગ્રામ પંચાયતનું અંદાજપત્ર 15 ડિસેમ્બર સુધીમાં, અને મોસ્ટ આઈએમપી છે તલાટી માટે આ ક્વેશ્ચન. તો ખાસ યાદ રાખજો, ગ્રામ પંચાયતનું અંદાજપત્ર 15 ડિસેમ્બર સુધીમાં અને તાલુકા પંચાયતમાં ને મોકલવાનું 31 ડિસેમ્બર સુધીમાં. તો બંને ફેક્ટ ખાસ યાદ રાખજો. જ્યારે ચાલુ વર્ષ ડિસેમ્બર મહિનાની 15મી તારીખ અથવા તે પહેલાં અંદાજપત્ર તૈયાર કરવામાં આવ્યું હોય ત્યારે ચાલુ વર્ષમાં ડિસેમ્બર મહિનાની 31 તારીખ અથવા તે પહેલાં અથવા અંદાજપત્ર મંજૂર કરેલી તારીખ
અથવા તો તે પહેલાં મંજૂર કરવામાં આવ્યું હોય તો ચાલુ વર્ષમાં જાન્યુઆરી મહિનાની 15મી તારીખ અથવા તો તે પહેલાં મોકલવું જોઈએ. બરાબર. એના પછી વાત કરીએ તાલુકા પંચાયત અંદાજપત્રની ચકાસણી કરવી જોઈએ અને અંદાજપત્રો સંબંધિત પોતે કરેલી તેવા મંતવ્ય અને ભલામણ સહિત તે મળ્યાની 2 મહિનાની અંદર પંચાયતને પરત કરવું જોઈએ. તો તાલુકા પંચાયત 2 મહિનાની અંદર પાછું જે ગ્રામ પંચાયતને પરત કરે છે. પંચાયતને તેના પેટા કલમ 2 હેઠળ તાલુકા પંચાયત રજૂ કરેલ મળ્યા અને તેની ભલામણને ધ્યાનમાં લઈ પોતાના યોગ્ય લાગે તેવા ફેરફારો સહિત સદ્રહુ અંદાજપત્ર ચાલુ વર્ષે માર્ચ મહિનાની 31 તારીખ અથવા તો તે પહેલાં મંજૂર કરવું જોઈએ. તો આ ખાસ યાદ રાખજો, માર્ચ મહિનાની 31 તારીખ પહેલાં. બરાબર. એના પછી કલમ નંબર 170(1)માં જે વર્ષ માટે કોઈપણ અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હોય તે વર્ષ દરમિયાન કોઈપણ વખત તાલુકા પંચાયતમાં સુધારા એટલે પૂરક અંદાજપત્ર તૈયાર કરાવી શકાશે. આવું દરેક સુધારેલું અથવા તો પૂરક અંદાજપત્ર જાણે કે અસલ અથવા આર્થિક અંદાજપત્ર હોય તે જ રીતે પંચાયતે વિચારમાં લેવું અને તેને મંજૂર કરવું જોઈએ. પરંતુ તાલુકા પંચાયતને તે અંદાજપત્ર ચકાસણી કરવી જોઈએ અને તે મળ્યાની તારીખથી 1 મહિનાની અંદર પંચાયતને પરત કરવું જોઈએ. તે મળ્યાની તારીખથી 1 મહિનાની અંદર તે પંચાયતને પરત કરશે. એના પછી વાત કરીએ તો કલમ નંબર 118(1) તાકીદના જે પસંદગી સિવાયના કોઈપણ રકમ કલમ નંબર 116 અથવા તો 117 હેઠળ મંજૂર કરેલ હોય અથવા ખર્ચ કરતી વખતે અમલ હોય તેવા કોઈપણ અંદાજપત્રનો સમાવેશ કરવામાં આવી ન હોય તો તેવી ગ્રામ પંચાયતને ખર્ચી શકાશે નહીં અથવા તો તેને જે તેના વતી ખર્ચી શકાશે નહીં. તો ખાસ યાદ રાખજો, તાકીદ પસંદગી સિવાયની રકમ એટલે કલમ નંબર 116 અથવા તો 117 હેઠળ મંજૂર કરેલ અને ખર્ચ કરતી વખતે અમલ હોય તેવા કોઈપણ અંદાજપત્રમાં સમાવેશ કરવામાં ન આવ્યો હોય તો તેવી રકમ ગ્રામ પંચાયત ખર્ચી શકશે નહીં અથવા તેના વતી કોઈ ખર્ચી શકશે નહીં એટલે તેવી રકમ. 119ની વાત કરીએ, દરેક પંચાયતની આવક અને જાવકના હિસાબોનો ઠરાવ કરવામાં આવે છે. તેના નમૂના અને તે કેવી રીતે રાખવો જોઈએ, દર વર્ષે દરેક વર્ષ પહેલા દિવસ તેનું સરવૈયું કાઢવું જોઈએ. તો જુઓ, હવે તલાટીનું પેપર જે અઘરું નીકળી શકે તો આમાંથી તમને ડીપમાં પણ ક્વેશ્ચન પૂછાઈ શકે, તો ખાસ વાંચી લેવું. 120(1) દરેક પંચાયત સેક્રેટરીએ પંચાયત વહીવટનો વાર્ષિક રિપોર્ટ તૈયાર કરવો જોઈએ અને તે હિસાબો રિપોર્ટ મંજૂર માટે પંચાયત સમકક્ષ મૂકવો જોઈએ. વાર્ષિક રિપોર્ટ સહિતના હિસાબો વાર્ષિક પત્રક ઠરાવમાં આવે તેવી તારીખ અથવા તે પહેલાં અને તેવા જે નમૂના તાલુકા પંચાયત મારફતે જિલ્લા પંચાયતમાં મોકલવું જોઈએ. હવે જોઈએ આપણે ગ્રામ પંચાયતનું હિસાબી ઓડિટ. બરાબર. તો મોસ્ટ આઈએમપી છે ગ્રામ પંચાયતનું હિસાબી ઓડિટ, આવનારી બધી પંચાયતની એક્ઝામો માટે, ખાસ તો તલાટી અને જે જુનિયર ક્લાર્કની છે તેના માટે તો બહુ મોસ્ટ આઈએમપી છે. 121(1) પંચાયત હિસાબોનું ઓડિટ ગુજરાત લોકલ ફંડ ઓડિટ અધિનિયમ 1963ની જોગવાઈ હેઠળ કરવું જોઈએ અને ઓડિટના પૂરું કાર્ય પછી 1 મહિનાની અંદર ઓડિટ નોંધની એક નકલ પંચાયત અને તાલુકા પંચાયતમાં મોકલવી જોઈએ. તો ખાસ યાદ રાખજો, 121(1) પંચાયતના હિસાબનું ઓડિટ ગુજરાત લોકલ ફંડ ઓડિટ અધિનિયમ 1963ની જોગવાઈ હેઠળ કરવું જોઈએ અને ઓડિટના પૂરું કર્યા પછી 1 મહિનાની અંદર, આ પણ મોસ્ટ આઈએમપી યાદ રાખજો, 1 મહિનાની અંદર તેનું જે ઓડિટની જે નોંધ છે એની એક નકલ છે એ પંચાયત અને તાલુકા પંચાયતમાં મોકલવી જોઈએ. વાત કરીએ પેટા કલમ 1, તો ઓડિટ નોંધ એટલે, તો પેટા કલમ 1 મુજબ ઓડિટ નોંધ મળે એટલે પંચાયતે ઓડિટ રિપોર્ટ કોઈ ખામીનો ઉલ્લેખ હોય તો તેને સુધારો કરી અને તેની જાણ 3 માસની અંદર તાલુકા પંચાયતને કરવી જોઈએ. કેટલા માસની અંદર? 3 માસની અંદર તાલુકા પંચાયતને કરવી જોઈએ. અને વાત કરીએ પેટા કલમ નંબર 2માં ઉલ્લેખી કરેલી ખબર અથવા તો ખુલાસો પોતાને મળ્યાની તારીખથી 1 મહિનાની અંદર અથવા પંચાયત આવી ખબર અર્થવેદ પંચાયત આવી ખબર અથવા
એક જ મિનિટ, આપવાનું ચૂકે તો જે આ ખામીઓ છે એ આવા નિયમોમાં જે ખેસો એટલે કે સુધારી શકાશે. બરાબર, તો આવી ટૂંકમાં કહેવા એ માગે છે કે પંચાયત જો આવી કોઈ ખામીઓ છે એ કહેવાનું રહી જાય તો તે છે એ સુધારી શકાશે. એના પછી વાત કરીએ તાલુકા પંચાયતના હિસાબો. તો તાલુકા પંચાયત દર વર્ષ ડિસેમ્બર મહિનાની 15મી તારીખ પહેલાં નિયત નમૂના તેનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે અને અવલોકન માટે જિલ્લા પંચાયતમાં મોકલી આવે છે. નાણાકીય વર્ષનું અંદાજપત્ર 31 માર્ચ પહેલાંની મિટિંગમાં મંજૂર કરે છે. તાલુકા પંચાયત દ્વારા અંદાજપત્ર બનાવતી વખતે 1/10 સિલક જમા રાખવી ફરજિયાત છે અને આમ તાલુકા પંચાયત ખાધવાળું અંદાજપત્ર બનાવી શકતી નથી. ખાસ યાદ રાખજો, તાલુકા પંચાયત 1/10 છે એ સિલક જમા રાખી શકે છે અને તે ખાધવાળું અંદાજપત્ર બનાવી શકતી નથી. બરાબર, તો તેને હંમેશા પુરાંતવાળું જ અંદાજપત્ર બનાવવું પડે છે. ખાધવાળું અંદાજપત્ર બનાવી શકતી નથી, ખાસ યાદ રાખજો. આમ અંદાજપત્ર જેના માટે જોગવાઈ કરવામાં આવી હોય તે અંગે નાણાં ખર્ચ કરી શકે છે. જોગવાઈ ન હોય તેવી કોઈ પણ રકમ તાકીદ પ્રસંગોમાં સિવાય ખર્ચવી નહીં અને વિગતવાર સ્પષ્ટીકરણ સાથે તાલુકા પંચાયત પ્રમુખ અને જિલ્લા પંચાયતને લેખિતમાં અહેવાલ મોકલવાનો રહેશે. દરેક વર્ષના પહેલા દિવસ તેનું સર્વેયું કાઢવાનું રહેશે અને તે ઉપરથી તાલુકાઓનો વાર્ષિક વહીવટ અહેવાલ પંચાયત સેક્રેટરી એટલે કે તાલુકા વિકાસ અધિકારીએ મિટિંગમાં મંજૂર કરવાનું હોય છે. હવે વાર્ષિક રિપોર્ટ સહિત હિસાબોનું વાર્ષિક પત્રક 10મી જૂન પહેલાં જિલ્લા પંચાયત મારફતે રાજ્ય સરકારને નિમેલા યોગ્ય સત્તા અધિકારી વિકાસ કમિશનરને મોકલવાનું હોય છે અને તાલુકા પંચાયતે હિસાબોનું ઓડિટ કરવાની સત્તા સહાયક એક્ઝામિનર ગુજરાત સ્થાનિક ફંડ ઓડિટ અધિનિયમ 1963 મુજબ રહેશે. તાલુકા પંચાયતો હિસાબ અને ઓડિટને લગતી જોગવાઈ. તાલુકા પંચાયત હિસાબ અને ઓડિટ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 143 અનુસાર, મોસ્ટ આઈએમપીસી આ યાદ રાખજો, ગુજરાત પંચાયત અધિનિયમ 1993 કલમ